ચાલો ગુડ મોર્નિંગ ધોરણ 7 ના વિદ્યાર્થીઓ પ્રકરણ નંબર 10 સુધી આપણે પૂરું કર્યા પછી પ્રકરણ નંબર 11 પ્રકરણનું નામ છે પરિમિતિ અને ક્ષેત્રફળ બરાબર પહેલા કોઈ પણ ચોરસ વસ્તુ અને એની પરિમિતિ ત્રિકોણ વસ્તુ અને એની પરિમિતિ ષટકોણ ટૂંકમાં એક કરતા વધારે બાજુ ધરાવતી વસ્તુનું પરિમિતિ સર આ તમને પ્રશ્ન થાય પરિમિતિ શું છે તો 7મા ધોરણ વાળા વિદ્યાર્થીઓને ખાસ વિનંતી કે જે આ વિડિયો જોવે છે એ પહેલા અત્યારે આપણે જે લેટેસ્ટ ધોરણ 6 ના જે ઓલરેડી તમે ભણી ચૂક્યા છો એ વિડિયો પણ સાથે સાથે આપણે રિલીઝ કરીએ છીએ YouTube માં બરાબર છે ધોરણ 6 ના અને 7 ના બંને વિદ્યાર્થીઓ આ વિડિયો જોવે કે જેથી કરીને તમને પરિમિતિ અને ક્ષેત્રફળનું સંપૂર્ણ અને સચોટ જ્ઞાન પ્રાપ્ત થાય બરાબર તો પરિમિતિની વ્યાખ્યા શું કીધું છે કે બંધ આકૃતિની ચારેય બાજુનો સરવાળો એટલે પરિમિતિ પછી ત્રિકોણ હોય ચોરસ હોય લંબચોરસ હોય કે પછી ષટકોણ હોય કે પંચકોણ હોય કે એક કરતા વધારે બાજુ ધરાવતો કોણ એટલે કે બહુકોણ હોય ટૂંકમાં બંધ આકૃતિની ચારે બાજુનો સરવાળો એટલે પરિમિતિ બરાબર હવે બંધ આકૃતિની અંદરનું માપ એટલે ક્ષેત્રફળ બરાબર છે જે વસ્તુ આના આપણે જોઈ અહીં બહારનું માપ એટલે પરિમિતિ અંદરનું માપ એટલે ક્ષેત્રફળ બરાબર બંધ આકૃતિની અંદરનું માપ એટલે ક્ષેત્રફળ બરાબર છે હવે જો પરિમિતિ એટલે ચાર બાજુની લંબાઈ ક્ષેત્રફળ એટલે આ અંદરનું માપ પરિમિતિ એટલે ચાર બાજુની લંબાઈ ક્ષેત્રફળ એટલે આ અંદરનું માપ એવી રીતના લંબચોરસમાં પરિમિતિ એટલે ચાર બાજુની લંબાઈ અને ક્ષેત્રફળ એટલે અંદરનું માપ ચોરસ અને લંબચોરસનું બે સૂત્ર છે ચોરસની પરિમિતિ 4 ગુણ્યા બાજુની લંબાઈ ચારે ચાર બાજુની લંબાઈ સરખી જ હોય છે બરાબર છે ચોરસની ચારે ચાર બાજુ સરખી હોવાથી 4 ગુણ્યા બાજુની લંબાઈ એવી રીતના લંબચોરસની પરિમિતિ 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ લંબચોરસની પરિમિતિનું સૂત્ર છે 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ અને લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર તો એક આ સૂત્ર એક આ સૂત્ર અને એક આ સૂત્ર બરાબર આટલું તમારે યાદ રાખવાનું છે પરંતુ આ યાદ રાખતા પહેલા આ વિડિયો જોતા પહેલા ધોરણ 6 ના જે પ્રકરણ નંબર 10 ના વિડિયો પ્રકરણ નંબર 11 ના વિડિયો જે અત્યારે ચાલુ છે એ લોકોને એ પણ તમારા ધ્યાનથી જોઈ લેવા કારણ કે એમાં પણ પરિમિતિ અને ક્ષેત્રફળની ખૂબ જ સરસ રીતે સમજણ સચોટ આપેલી છે બરાબર અને બહુ વ્યવસ્થિત એક પછી એક આપણે દાખલા એમાં પણ ગણ્યા છે અને આમાં પણ આપણે ગણશું બરાબર તો આ હતું પરિમિતિ અને ક્ષેત્રફળનું સૂત્ર હવે આપણે નેક્સ્ટ લેક્ચર 11.1 ની શરૂઆત કરી એ પહેલા તમે આ ત્રણ સૂત્ર યાદ રાખી લેજો કે જેથી કરીને આપણને દાખલા ગણવામાં સરળતા પડે બરાબર ચાલો થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો